હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. સાંજે નાની ભૂખ હોય કે કાંઈક તળેલું ખાવાની ઈચ્છા હોય તો ફ્રેન્ડ્સ તમારા માટે આજ બેસ્ટ વાનગી લઈને આવી છું. માત્ર 5 મિનિટમાં તૈયાર થશે અને ખાવાવાળા તમારા વખાણ કરતા નહીં થાકે. તો જુઓ, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. અને હા ફ્રેન્ડ્સ, આ ભજીયા બનાવવા માટે કોઈ પણ પ્રિપરેશનની જરૂર નથી. ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રી સાથે જ આ ભજીયા આપણા તૈયાર થશે. ચાલો બનાવીએ. ખાવાની મોજ પડી જાય એવા ક્રિસ્પી કુરકુરા નવા ભજીયા. ભજીયા એટલે દરેક ગુજરાતીઓની ફેવરિટ વાનગી. તો અહીંયા ક્રિસ્પી કુરકુરા અને સ્વાદિષ્ટ ભજીયા બનાવવા માટે એક મીડિયમ સાઇઝનું બટેટું મેં મોટી છીણીથી છીણી લીધું છે. બટેટાનું પાણી નિતારી અને હાથેથી આ રીતે પ્રેસ કરશું ને એટલે બધા જ લચ્છા તમારા એકદમ સરસ છૂટા થઈ જશે. તો પાણી નિતારી અને બધું જ બટેટાનું છીણ આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. અને હા ફ્રેન્ડ્સ, બટેટા જ્યારે છીણો ને ત્યારે પાણીમાં જ રાખવાના, જેથી બટેટાનું છીણ બિલકુલ કાળું ના પડે. બટેટાના છીણ સાથે જ એક મોટી સાઇઝની ડુંગળી મેં આ રીતે લાંબી લાંબી સમારી લીધી છે. પાતળી સ્લાઇસમાં સમારશો પછી હાથેથી ચોળશો ને એટલે ડુંગળીના બધા જ પાર્ટ આ રીતે છૂટા પડી જશે. તમે જુઓ ફ્રેન્ડ્સ કે આ રીતે ચોળું ને તો બધા પાર્ટ આ રીતે અલગ થઈ ગયા છે. તો ડુંગળી પણ આપણે બટેકા સાથે ઉમેરી દઈશું. સાથે ફ્રેશ સમારેલી કોથમરી અને 2 લીલા મરચાંના ટુકડા ઉમેરશું. મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી લેવાનું. 2 ચમચી જેટલો લીંબુનો રસ. સાથે કોઈ પણ ભજીયાનો ટેસ્ટ ડબલ કરે એ માટે આપણે સૂકા ધાણા આ રીતે અધકચરા ખાંડીને લીધા છે. ફ્રેન્ડ્સ, ભજીયા બનાવો ને એટલે સૂકા ધાણા ખાસ ઉમેરવાના. 1 ચમચી સૂકા ધાણા આ રીતે અધકચરા ખાંડી લીધા છે, એ ઉમેરી દઈશું. અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી મરી પાવડર ઉમેરશું. એની સાથે થોડા બેઝિક મસાલા પણ કરી લઈએ. પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું. આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કરેલો છે એટલે લાલ મરચું જાળવીને ઉમેરવાનું. અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. બધો જ મસાલો આપણે બટેકા અને ડુંગળી સાથે સરસથી મિક્સ કરી લેશું. ભજીયા એટલે બધાના ઓલ ટાઈમ ફેવરિટ. ફ્રેન્ડ્સ, ગમે તે સિઝનમાં તમે ગુજરાતીઓને ભજીયા આપો ને એટલે એ લોકોને તો મોજ જ પડી જાય. તો અહીંયા બધો મસાલો આપણે મિક્સ કરી લીધો છે. હવે અહીંયા મેં 1 કપ ચણાનો લોટ ચાળીને લીધેલો છે. ચણાના લોટનું કોઈ માપ નહીં રહે. ડુંગળી અને બટેકા સાથે જેટલો ચણાનો લોટ મિક્સ થાય ને એટલો જ આપણે ઉમેરવાનો છે. ફક્ત બાઇન્ડિંગ મળે ને એટલા લોટનો જ આપણે ઉપયોગ કરશું, જેથી આ ભજીયા એકદમ ક્રિસ્પી અને કુરકુરા તૈયાર થાય. તો અત્યારે મેં 1/3 કપ જેટલો ચણાનો લોટ ઉમેરી દીધો છે. અને આ ભજીયા આપણે સોડા કે ઈનો વગર તૈયાર કરવાના છે અને એકદમ ક્રિસ્પી અને કુરકુરા બનાવવાના છે. એ માટે માત્ર 2 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરશું. ફ્રેન્ડ્સ, થોડો ચોખાનો લોટ ઉમેરશો ને એટલે ભજીયા તમારા એકદમ મસ્ત ક્રિસ્પી તૈયાર થશે. પણ જો તમારી પાસે ચોખાનો લોટ હાજર ના હોય તો તમે મુઠ્ઠી જેટલા પૌવા પીસીને પણ આ મિશ્રણ સાથે ઉમેરી શકો છો. હવે અહીંયા બધું એકદમ સરસ મિક્સ કરી લીધું છે. એક વખત મિશ્રણ ભેગું કરી અને ચેક કરી લેવાનું. તો અહીંયા તમે જુઓ કે આ મિશ્રણ એકદમ સરસ બાઇન્ડ થાય છે. તો આપણે વધારે લોટ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. આ મિશ્રણ આપણું પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે ચાલો ભજીયા પણ બનાવી લઈએ. તો ભજીયા બનાવવા માટે ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તૈયાર કરેલા મિશ્રણમાંથી આપણે મીડિયમ સાઇઝના ભજીયા ઉતારશું. મિશ્રણ આ રીતે ભેગું કરશો ને એટલે એકદમ મસ્ત તમારો ગોળ શેપ આવી જશે. અને તમે જુઓ ફ્રેન્ડ્સ કે આપણું મિશ્રણ પાણીનો ઉપયોગ કર્યા વગર પણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. આ ભજીયા બનાવો ને તો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ખાલી આપણે બટેકા અને ડુંગળીને બાઇન્ડિંગ મળે ને એટલો જ આપણે લોટ ઉમેરવાનો છે. વધારે લોટ ઉમેરશો ને તો ભજીયા અંદરથી હાર્ડ થઈ જશે. એટલે ઓછા લોટ સાથે ભજીયા બનાવશો ને તો સ્વાદિષ્ટની સાથે એકદમ સરસ કુરકુરા પણ તૈયાર થશે. તો આ રીતે આપણે ગોળ બોલ જેવું કરતું જવાનું અને તેલમાં ઉમેરતું જવાનું. તેલ આપણે મીડિયમ ગરમ રાખશું. એક વખત તેલ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની, જેથી અંદર સુધી ભજીયા એકદમ મસ્ત તળાઈ જાય. તો એકસાથે જેટલા કડાઈમાં આવે ને એટલા ભજીયા આપણે ઉમેરી દેવાના. અને ભજીયા તેલમાં ઉમેરીને તરત જ પલટાવવાના નથી. ભજીયા થોડા સેટ થાય ને પછી પલટાવવાના, જેથી તેલમાં ભજીયા વિખેરાય નહીં. ભજીયા હળવા હાથે પલટાવી લેશું. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે થોડી જ વારમાં આ ભજીયા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને ગોલ્ડન કલર પણ આવી ગયો છે. અને તેલમાંથી બહાર કાઢતા જ આપણા ભજીયા એકદમ ઓઇલ ફ્રી પણ તૈયાર થયેલા છે. તો આ ભજીયા એક પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, આ ભજીયા બનાવો ને ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું
કે આ બેટર બનાવી અને વધારે સમય તમારે રાખવાનું નથી. જ્યારે ભજીયા બનાવવાના હોય ને ત્યારે જ તમારા બેટર તૈયાર કરવાનું. જો બેટર તૈયાર કરી અને તમે થોડીવાર રેસ્ટ આપશો ને તો બટેટાના છીણમાંથી અને ડુંગળીમાંથી પાણી છૂટું પડશે. પરિણામે તમારે લોટનો ઉપયોગ વધારે કરવો પડશે. અને જો તમે લોટનો ઉપયોગ વધારે કરશો તો તમારે સોડા કે ઈનો વગર આ ભજીયા ક્રિસ્પી અને કુરકુરા તૈયાર નહીં થાય. એટલે અમુક બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવાની. તે બધા ભજીયા બનાવી લઈએ. તો તૈયાર થયેલા કુરકુરા ભજીયા સર્વ કરશું. સાથે તળેલા મરચાં પણ સર્વ કરશું. તો જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલા મસ્ત આપણા ભજીયા તૈયાર થયેલા છે. ફ્રેન્ડ્સ, લુક તો જુઓ કેટલા મસ્ત તૈયાર થયેલા છે. નથી આપણે સોડાનો ઉપયોગ કર્યો, નથી ઈનોનો ઉપયોગ કર્યો, તો પણ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ આપણા ભજીયા તૈયાર થયેલા છે. મેં આ ભજીયા ટોમેટો કેચઅપ સાથે સર્વ કરેલા છે. તમે તમારા મનપસંદ ડીપ સાથે આ ભજીયા એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.